नमस्कार, आप जोई रहा छो न्यूज 18 गुजराती। हूँ छू सिद्धार्थ ધોળકિયા। આજે વરસાદને લઈને મહત્વના સમાચાર। અમદાવાદમાં મેઘરાજાની પધરામણી થઈ છે। અમદાવાદના વિવિધ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે। સુભાષ બ્રિજ, વાડજ, ગાટલુડિયામાં વરસાદ, એસજી હાઈવે અને થલતેજમાં પણ ભારે વરસાદ થયો છે। અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદને લઈને જાણકારી આજે મળી રહી છે। ત્યારે સુભાષ બ્રિજ, વાડજ, ગાંધીનગર, અમદાવાદ શહેરના અનેક વિસ્તારોની અંદર એસજી હાઈવે, સોલા, ગોતા તમામમાં વરસાદને લઈને અપડેટ મળી રહી છે। ગાંધીનગરના વિવિધ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। તો સૌથી વધારે મહત્વની વાત, જ્યારે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો, છોટાઉદેપુર કે જ્યાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, દરમિયાન અમદાવાદથી મહત્વના સમાચાર, અમદાવાદના પણ અનેક વિસ્તારોમાં જળજમાવની પરિસ્થિતિનું નિર્માણ થયું છે। માણિકબાગ વિસ્તાર સહિત ધરણીધરની આસપાસનો વિસ્તાર, સાથે જ અન્ય એવા વિસ્તારો કે જ્યાં આગળ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, સોલા, ગોતા, એસજી હાઈવે, અમદાવાદ, ગાંધીનગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। એસજી હાઈવે સહિતના એ વિસ્તારો આસપાસના કે જ્યાં પણ વરસાદ છે, બોપલ વિસ્તારમાં પણ વરસાદને લઈને હાલમાં જાણકારી મળી રહી છે। તો અમદાવાદના પશ્ચિમના મોટાભાગના વિસ્તારો, પ્રહલાદનગર હોય, એસજી હાઈવેની સાથે સાથે જોડાયેલો શ્યામલનો રસ્તો હોય, આ તમામ વિસ્તારોની અંદર હાલમાં વરસાદ વરસી રહ્યો છે। નહેરુનગરમાં પણ વરસાદને લઈને અપડેટ મળી રહી છે। સાંજના સમયના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે। ગાંધીનગરના વિવિધ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે। રાહતરૂપ સમાચાર હજી સુધી એ મળ્યા છે કે હજી સુધી કોઈ પણ અંડરબ્રિજમાં પાણી નથી ભરાયા, પરંતુ પાલડી એલિસ બ્રિજમાં વીજળીના કડાકા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે। વરસાદી માહોલ છે જે હાલમાં દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો। અનેક એવા વિસ્તારો કે જ્યાં જળજમાવની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, સ્થળ ત્યાં જળની પરિસ્થિતિ અમદાવાદ શહેરમાં જોવા મળી રહી છે। સાંજના અંદાજિત 7:30 જે વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે અનેક વિસ્તારો પાણી પાણી કરી કાઢ્યા છે। અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ પાણી ભરાવાની શરૂઆત પણ થઈ છે, વરસાદ હજી પણ અવિરત વરસી રહ્યો છે। સોલા, ગોતા, એસજી હાઈવે, આ તમામ વિસ્તારો કે જ્યાં આગળ સાંજે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, અને અત્યારે પણ અનેક વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો હોવાની જાણકારી મળી રહી છે। અમદાવાદમાં શરૂ થયો છે ધોધમાર વરસાદ। સાઉથ બોપલમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ થયા છે પાણી પાણી। વરસાદને લઈને મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે। સૌથી વધારે પાણી ભરાવાની સમસ્યા પશ્ચિમ વિસ્તારમાં આ વખતે જોવા મળે છે, કારણ કે પ્રહલાદનગર, શ્યામલ આ તરફના જે વિસ્તારો છે, આનંદનગર તરફના વિસ્તારો કે જ્યાં આગળ આશા હતી કે પાણી નહીં ભરાય, પરંતુ ત્યાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે। સાથે જ જે નીચાણવાળા વિસ્તારો છે, સરસપુરથી લઈને રામોલ સહિતના તમામ વિસ્તારોની અંદર પણ પાણી ભરાવાની સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે। રવિવારનો સમય હોવાથી સાંજે જ્યારે લોકો બહાર નીકળ્યા, ત્યારે ખ્યાલ પણ નહીં હોય કે ભારે વરસાદનો સામનો તેઓને કરવો પડશે। ભારે વરસાદને કારણે તેઓને હાલાકી પણ ભોગવવાનો વારો આવ્યો છે। તો અમદાવાદની અંદરના અનેક વિસ્તારોના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં આગળ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે। સૌથી વધારે જે મહત્વની જાણકારી હાલમાં મળી રહી છે, મકરબાથી લઈને ધરણીધર સુધીનો વિસ્તાર, પાલડીનો વિસ્તાર કે જ્યાં તમામ જગ્યાએ વરસાદ હાલમાં વરસી રહ્યો છે, કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે। ઉસ્માનપુરા હોય, મકરબા હોય, આ તમામ એ વિસ્તારો, શાસ્ત્રીનગર, નારણપુરા, જ્યાં પાણી ભરાવાની સમસ્યા અને હાલાકીનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે। હજી પણ અનેક વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદ શરૂ છે, કેટલાક વિસ્તારોની અંદર વરસાદે રાહત કરી લીધી છે, પરંતુ હજી પણ અમદાવાદના છૂટાછવાયા વરસાદને લઈને જાણકારી મળી રહી છે। સોલા, ગોતા, એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં વરસાદ છે, અમદાવાદ, ગાંધીનગરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। પ્રહલાદનગર વિસ્તારના પણ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં આગળ મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે, કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની પણ સમસ્યાનો સામનો લોકોને કરવાનો વારો આવ્યો છે। અમદાવાદના વિસ્તારો, પાલડીથી લઈને મકરબા સુધીના કે જ્યાં વચ્ચે વચ્ચે પાણી ભરાયેલા પણ જોવા મળી રહ્યા છે। વાહન ચાલકોને એક તરફના રસ્તાનો ઉપયોગ કરવામાં હાલાકી થઈ રહી છે, બીજી તરફના રસ્તાનો ઉપયોગ કરી અને ટ્રાફિક જે છે તે સમસ્યાનો પણ સામનો કરવો પડી રહ્યો છે। વિજલપુર અને વસ્ત્રાપુર સહિતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના કારણે પાણી ભરાયા હોવાની જાણકારી હાલમાં પ્રાપ્ત થઈ રહી છે। માનસી 4 રસ્તાની આસપાસનો વિસ્તાર પણ હાલમાં પાણીમાં ગરકાવ હોવાની જાણકારી છે। ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ ગટરના જે પાણી છે તે બેક મારી રહ્યા છે, જેના કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે। વધુ માહિતી મેળવી છે ન્યૂઝ 18 સંવાદદાતા ઋત્વિજ પાસે। ઋત્વિજ, હાલમાં કયા વિસ્તારમાં વરસાદ છે અને શું પરિસ્થિતિ અમદાવાદ? કરવામાં આવ્યું તો હાલ સમગ્ર અમદાવાદની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। છેલ્લા એક કલાકથી સમગ્ર અમદાવાદની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, પરિણામે
જે નીચાણ વાળો વિસ્તાર હતો તમામ જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વેજલપુર છે, નિર્ણયનગર છે, સિંહગઢની ચાર રસ્તા છે, આ તમામ જગ્યાએ હાલમાં પાણી ભરાઈ ગયા છે અને મોટાભાગના જે રસ્તાઓ છે તે તેના પર કેળ તમારા પાણી ભરાઈ જવાના કારણે જે વાહન ચાલકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કારણ કે આ જે પાણી ભરાવાના કારણે વાહનો બંધ થવાની સમસ્યા જોવા મળી છે અને પછી અમે તેઓએ વાહનો જે બંધ થઈ જવાના કારણે દોરીને જવાની ફરજ પડી છે. મહત્વની બાબત એ છે કે આજે જયારે રવિવારનો દિવસ છે, રજાનો દિવસ છે, ત્યારે મોટાભાગના લોકો છે તે પરિવારજનો સાથે બહાર ફરવા માટે નીકળ્યા હતા અને ત્યારે અચાનક જ અમદાવાદની અંદર સાંજના સમયે કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. હાલ પણ અમદાવાદના અનેક વિસ્તારોની વાત કરીએ તો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે વિજય ચાર રસ્તા છે, હેલ્મેટ સર્કલ છે, નવાગણેશ છે, શાસ્ત્રીનગર છે, આ તમામ જગ્યાએ હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને પરિણામે અનેક જગ્યાએ પાણી ભરવાની પણ સમસ્યા જોવા મળી છે. ઋત્વિજ, કયા કયા એવા વિસ્તારો છે કે જ્યાં આગળ હજી પણ સતત વરસાદ છે? કારણ કે એવા પોર્શ વિસ્તાર માણેકબાગથી લઈને તમામ જગ્યાએથી અપડેટ મળી રહી છે કે જળજમાવની પરિસ્થિતિ છે, કોઈ પણ કર્મચારી હજી પાણીને નિકાલ માટે નથી આવ્યા. મોટાભાગના વિસ્તારોની અંદર હાલ ધોધમાર વરસાદ ચાલુ છે, તમામ જગ્યાએ હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જો પાણી ભરવાની વાત કરીએ તો જયારે નિર્ણયનગર વિસ્તારની અંદર જયારે પાણી ભરાયા હતા ત્યારે સ્થાનિક લોકોનું કહેવું હતું કે જે પરમ દિવસે વરસાદ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી હતી અને ત્યારે પણ પોતે જે સ્થાનિક લોકોએ પોતાની ફરજ માનીને જે પણ ડ્રેનેજ લાઈન હોય છે તે ખોલી દીધી હતી, પરિણામે પાણીનો નિકાલ કર્યો હતો. પરંતુ આજે પણ એ જ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ છે તે આ વિસ્તારની અંદર થઈ છે અને ત્યાં કોઈ પણ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તે દેખાયા નથી. અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે. જ્યારે પણ અમદાવાદની અંદર સામાન્ય વરસાદ વરસતો હોય છે ત્યારે કેટલાક વિસ્તારો એવા હોય છે કે જ્યાં સામાન્ય વરસાદની અંદર પણ બીજા સમયે પાણી ભરી જતા હોય છે એટલે સ્થાનિક લોકો છે તે મોટાભાગે તંત્રની સામે રોષ ઠાલવી રહ્યા છે. કારણ કે આ જે સમસ્યા છે તેનું નિરાકરણ છે તે ક્યારેય આવતું જ નથી. દર વર્ષે અલગ અલગ વાયદાઓ કરવામાં આવતા હોય છે પરંતુ જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે તમામ જગ્યાએ જે પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે તે પરિસ્થિતિનું જે ગયા વર્ષે જે પરિસ્થિતિ હોય છે તેનું જ પુનરાવર્તન આ વર્ષે જોવા મળતું હોય છે. કામગીરી સામે લોકોમાં રોષ સ્વાભાવિક છે, પરંતુ કોઈ એવો વિસ્તાર ખરી કે જ્યાં આગળ પાણી ન ભરાયા હોય અથવા તો જેમાં પ્રશંસનીય કામગીરી કરી પણ હોય એમસીએ? મહત્વની બાબત તો એ કહી શકાય કે જયારે પરમ દિવસે ધોધમાર વરસાદ વરસ્યો હતો ત્યારે મોટાભાગના જે અંડરબ્રિજ છે તે બંધ કરવાની ફરજ પડી હતી. કારણ કે જે વરસાદને કારણે મોટાભાગના અંડરબ્રિજોની અંદર પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી અને એમાંય ખાસ કરીને વાત કરવામાં આવી તો નગર અંડરપાસ છે કે જે સામાન્ય વરસાદની અંદર પણ જેમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળતી હોય છે. જો કે આજના વરસાદની વાત કરીએ તો છેલ્લા જે રીતે અમદાવાદની અંદર 1-2 કલાકથી વરસાદ વરસી રહ્યો છે પરંતુ અકબાનગર અંડરપાસ સહિતના જે મોટાભાગના અંડરબ્રિજો હોય છે તે બંધ કરવાની કોઈ પણ પ્રકારની ફરજ વહીવટી તંત્રને પડી નથી, તે એક સારી બાબત કહી શકાય. પરંતુ કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા એક સામાન્ય વાત બની ગઈ છે, ત્યાં પણ વહીવટી તંત્ર દ્વારા અસરકારક કાર્યવાહી થવી જોઈએ તેવી સ્થાનિક લોકોની માંગ છે. કારણ કે દર વર્ષે રજૂઆત કરવામાં આવતી હોય છે, દર વર્ષે અલગ અલગ વાયદાઓ કરવામાં આવતા હોય છે, આશ્વાસનો આપવામાં આવતા હોય છે, પરંતુ જયારે વરસાદ વરસતો હોય છે ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ ત્યાં સર્જાતી હોય છે તે ત્યારે જ ખબર પડી જતી હોય છે. કારણ કે દર વખતે વાયદાઓ પ્રમાણે કોઈ પણ પ્રકારનું કામ થતું નથી. આજે જયારે નિર્ણયનગર વિસ્તારની અંદર અમે જયારે મુલાકાત લીધી હતી ત્યારે નિર્ણયનગરનું ગરનાળું છે કે જ્યાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે અને ત્યાંના સ્થાનિક કેટલાક રહેવાસીઓ સાથે પણ વાતચીત થઈ હતી, તેઓનું કહેવું છે કે દર વખતે આ પ્રકારની સમસ્યા અહીં જોવા મળતી હતી પરંતુ તેનું કોઈ પણ નિરાકરણ આવતું નથી. આભાર ઋત્વિજ સમગ્ર માહિતી બદલ. વધુ માહિતી મેળવીશું ન્યૂઝ 18 સમર્થક વિભુ પટેલ અમારી સાથે જોડાયા છે. વિભુ, જે રીતની પરિસ્થિતિ અમદાવાદમાં વરસાદને લઈને છે, શું વધુ જાણકારી? જે રીતે સતત વરસાદ વરસ્યો છે સમગ્ર ગુજરાતમાં અને હવામાન વિભાગ દ્વારા પણ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે અને આગામી 5 દિવસ પણ વરસાદની સ્થિતિ છે તે યથાવત રહેવાની છે. પરંતુ અમદાવાદ શહેરમાં વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો જોવા મળતા હતા, પરંતુ સાંજ પડતાની સાથે ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. અમદાવાદ શહેરમાં અત્યારે સરેરાશ 1 ઇંચ જેટલો વરસાદ છે તે પડી ગયો છે. પરંતુ સૌથી વધારે સુપ્રિય જે વિસ્તાર છે તેમાં જોવા મળી રહ્યો છે. સાથે કોઠો, વિરાટનગર, નિકોલ, રામોલ એટલે જે પૂર્વના પટો છે અમદાવાદ શહેરનો ત્યાં સૌથી અત્યારે વધારે
ભારે વરસાદ છે તે નોંધાયો છે, પરંતુ સમગ્ર અમદાવાદ શહેરના તમામ વિસ્તારમાં 2 ઇંચની આસપાસ છે તે વરસાદ નોંધાયો છે અને અત્યારે પણ હજુ વરસાદની સ્થિતિ છે તે યથાવત છે. સાથે જ વરસાદના કારણે જે છે રોડ ઉપર છે પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી છે. વિભુ, હવામાન વિભાગની જે રીતની આગાહી છે તે પ્રમાણેનો વરસાદ જોવા મળી રહ્યો છે, આગળના સમયમાં પણ મધ્ય ગુજરાત અને ખાસ કરીને અમદાવાદની શું પરિસ્થિતિ હોઈ શકે છે વરસાદને લઈને? સિદ્ધાર્થ, જે રીતે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ છે વરસાદની સ્થિતિ છે યથાવત રહેવાનું આગાહી કરી છે, એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોથી જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ છે તે થવાનો છે. અને અત્યારે પણ જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવતીકાલે પણ અમદાવાદ શહેરમાં ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. તો સાથે જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ થશે. વિભુ, સાથે 3 સિસ્ટમ સક્રિય થયો હોવાની પણ જાણકારી જે આપે આપી હતી બપોરે, તે પરિસ્થિતિને લઈને ગુજરાતની શું અસર જોવા મળી શકે છે? અત્યારે 3 સિસ્ટમ સક્રિય છે અને એ સિસ્ટમમાં જયારે એક્ટિવ, એક તો મોન્સૂન છે, કારણ કે મોન્સૂન જયારે ઉપર જેમ જેમ આગળ વધતું હોય છે ત્યારે તેની ધરી છે તે ઉપરથી પસાર થતી હોય છે, તેના કારણે પણ વરસાદ થઈ રહ્યો છે. સાથે જ એક મધ્ય ગુજરાત પર 1 વીક પહેલા જે સિસ્ટમ બની હતી તે ગુજરાત તરફ થઈ અને અરબી સમુદ્ર તરફ છે તે જતી રહી છે, તેના કારણે પણ ગુજરાતને છે ખૂબ સારો વરસાદ મળી રહ્યો છે. જોકે સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા, સતત અવિરત જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે ઠેર પાણી ભરાયા છે. કૃષિ પાકને ખાસ કરીને વધારે નુકસાન થવાની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે, કારણ કે જે વરસાદી પાણી સતત ખેતરોમાં ભરા રહેશે તો પાક છે તે પીળો પડી જતો હોય છે. પાન છે હજુ વાવણી લાયક વરસાદ હતો અને વાવણી કર્યા બાદ તરત જ આટલો વરસાદ થયો છે અને તેના કારણે જ ખેડૂતો ચિંતિત છે, પરંતુ આગામી 5 દિવસ હજી ગુજરાત માટે ભારે છે. વિભુ, સાથે જ જે પરિસ્થિતિ છે અમદાવાદની અંદર, એટલા સમયની સમસ્યાનો સામનો કરીને એએમસીએ બોધપાઠ નથી લીધો, જાણકારી છે તે પ્રમાણે મીઠાખડી અને મકરબાનો અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યો છે, હજી પણ એ હાલાકી લોકોને પડતી રહેશે તે સ્પષ્ટ છે? ગુજરાતમાં છે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હતી, તેમ છતાં પણ એક થી બે કલાકમાં બે આસપાસ છે તમામ વિસ્તારોમાં વરસાદ છે તો નોંધાયો છે. આવતીકાલે તો ભારે વરસાદની આગાહી છે, એટલે કે આવતીકાલે પણ પરિસ્થિતિ શાંત થતાની સાથે જોવા મળશે, કારણ કે હવામાન વિભાગનું અનુમાન છે કે અમદાવાદ શહેરમાં આવતીકાલે પણ ભારે વરસાદ થશે. પરંતુ અમદાવાદ શહેરમાં સમસ્યાઓ છે, કારણ કે જે રીતે અમદાવાદ શહેરનો વિકાસ થઈ રહ્યો છે, પરંતુ જે પાણીના વહેણ હતા ત્યાં જ અત્યારે મોટી મોટી બિલ્ડિંગો બની ગઈ છે અને એનો તરંત નિકાલ થાય પાણીનો તેવી કોઈ સિસ્ટમ નથી અને તેના કારણે જ કલાકો સુધી પાણી ભરાયેલ રહે છે. સાથે સાથે જે અંડરપાસ છે તેના પણ પાણી ભરાયેલા જોવા મળે છે. આભાર વિભુ સમગ્ર માહિતી બદલ. તો હાલમાં મકરમાં અંડરપાસ બંધ થયો છે, મીઠાખડી અંડરપાસ બંધ થયો છે, અમદાવાદમાં જે ભારે વરસાદ થયો છે જેના કારણે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો અને અંડરપાસ બંધ કરવાની નોબત આવી છે. 1.5 કલાક પહેલાં એ પરિસ્થિતિ હતી કે એએમસી તમામ પરિસ્થિતિને કાબૂમાં લઈ લેશે તેવી વાત જાણવા મળી રહી હતી, પરંતુ હવે જે રીતનો ધોધમાર વરસાદ વરસ્યો છે અને પાણીના નિકાલના વિકલ્પ બંધ થઈ રહ્યા છે તેને જોતાં 2 અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યા છે. મકરબા અને મીઠાખડી અંડરપાસને બંધ કરી દેવામાં આવ્યો છે. જો આ રીતે જ વરસાદ યથાવત રહેશે તો અન્ય અંડરપાસ બંધ કરવામાં આવે શકે છે, જેમાં પણ કોઈ બે મત નથી, કારણ કે પાણીનો નિકાલ હજી પણ અમદાવાદ માટે એક મોટી સમસ્યા બનીને રહી ગયું છે. વધુ માહિતી મેળવીશું અમદાવાદની પરિસ્થિતિને લઈને. ન્યૂઝ 18 સંવાદદાતા દીપિકા પણ જોડાઈ ગયા છે. દીપિકા, હાલમાં આપ કયા વિસ્તારમાં અને ત્યાં આગળ વરસાદને લઈને શું પરિસ્થિતિ? સાંજે 7 વાગ્યાના સમયથી ધોધમાર વરસાદ શરૂ થયો અને અત્યારે 8:30 વાગી રહ્યા છે, 8:39 અને અત્યારે શહેરની પરિસ્થિતિ કપરી છે, કારણ કે દરેક વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયું છે. પૂર્વ વિસ્તારમાં વાત કરીએ તો પૂર્વ વિસ્તારમાં ઓઢવ, વિરાટનગર, નારોલ, નિકોલ, રખિયાલ, બહેરામપુરા, હાટકેશ્વર આ તમામ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. આપ વિઝ્યુઅલમાં પણ જોઈ શકો છો જે પ્રકારે શહેરીજનો છે તે પાણીને કારણે પરેશાન થઈ રહ્યા છે, કારણ કે હર હંમેશ માટે આ જગ્યા ઉપર પાણી ભરાતું હોય છે ને આજે પણ એવું થયું. 1 કલાકમાં અત્યારે જે વરસાદ નોંધાયો છે સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તેમાં પૂર્વ વિસ્તારની હાલત સૌથી વધારે કફોડી જોવા મળી રહી છે. એટલું જ નહીં, અમદાવાદના એરપોર્ટ ઉપર પણ જાણે કે પાણી પોટ બની ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદનું એરપોર્ટ પણ પાણીમાં ગરકાવ થઈ ચુક્યું છે. સિદ્ધાર્થ, છેલ્લા 1 કલાકની અંદર જે વરસાદ વરસ્યો તેને કારણે શહેરની અંદર ખાસ કરીને અમદાવાદીઓ હાલ વરસાદી પાણીને કારણે તો પરેશાન.
અત્યારે પરેશાનીનું કારણ બની ગયું છે. જો હજુ વરસાદ હોત તો વધારે પરિસ્થિતિ વકરી બની હોત. મહત્વની વાત એ છે સિદ્ધાર્થ કે બાથુરા બેરેજ છે પાણીનું લેવલ કરવા માટે, એમાં પણ રિવરફ્રન્ટ પર પાણી છે તે ફૂટપાથ પર આવી ચુક્યું છે, એડ્રેસ પર આવી ચુક્યું છે. તેને કારણે પાણીનું લેવલ કરવા માટે બાથુરા બેરેજના 3 ગેટ છે તે ખોલી દેવામાં આવ્યા છે, જેથી કરીને પાણીનું લેવલ છે તે સાચવી લેવામાં આવે. ગેટ નંબર 20, ગેટ નંબર 21 અને ગેટ નંબર 22 આ 3 ગેટ છે તેને 2 ફીટ જેટલા ઓપન કરી દેવામાં આવ્યા છે. અને પાણીનું જે ટાર્ગેટ લેવલ છે 128.50, જે 128.50 ટાર્ગેટ લેવલ કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને વધારાનું જેટલું પાણી છે તે બેરેકમાં છોડી દેવામાં આવે વાસણા બેરેજમાં. અને તેને કારણે અમદાવાદીઓ છે તે પાણી જે લેવલ છે તેને ઓછું થઈ જાય તેનું સ્તર અને સીધું રિવરફ્રન્ટ પર પણ કાઢી શકાય. તો આ પ્રકારની પરિસ્થિતિ છે, તે પરિસ્થિતિ અમદાવાદ શહેરની ઉભી થઈ છે. હજુ પણ 1.5 કલાક અમદાવાદીઓ માટે. ફરી એક વખત દીપિકા સાથે જોડવાનો પ્રયાસ કરીશું. હાલના જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, મીઠાખલી અંડરપાસને બંધ કરી દેવામાં આવ્યો છે, સાથે મકરબા અંડરપાસને પણ અમદાવાદમાં બંધ કરવામાં આવ્યો છે. જે રીતે પાણી ભરાવાની સમસ્યાનો સામનો અમદાવાદની જનતા કરતી આવી છે, ફરી એક વખત ધોધમાર વરસાદને કારણે જળ પ્રલયની પરિસ્થિતિ અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહી છે. કારણ કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે, પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. અંદાજિત સાંજે 7:30 આસપાસ અમદાવાદમાં છૂટોછવાયો વરસાદ શરૂ થયો અને ત્યારબાદ 1/2 કલાકમાં મેઘરાજાએ જે બેટિંગ કરી છે તેને લઈને પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. અમદાવાદ શહેરની અનેક ડ્રેનેજ સિસ્ટમ ફરી એક વખત ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પાણીનો નિકાલ ડ્રેનેજ સિસ્ટમમાંથી થવાને બદલે ડ્રેનેજમાંથી જ પાણી પાછું આવી રહ્યું છે અને જેના કારણે પાણીનો ભરાવો શરૂ થઈ ગયો છે. તો મેઘ તાંડવને લઈને મુખ્યમંત્રી એક્શન મોડમાં છે. વરસાદને લઈને સર્જાયેલી સ્થિતિને સીએમએ કરી છે સમીક્ષા. મુખ્યમંત્રી સ્ટેટ ઇમરજન્સીને લઈને સમાચાર મળી રહ્યા છે. હાલમાં કંટ્રોલ રૂમ પહોંચ્યા છે વર્તમાન સીએમ. વર્તમાન સ્થિતિને લઈને જે અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી છે, મુખ્ય સચિવ પણ ઉપસ્થિત રહ્યા છે, ભૂપેન્દ્ર પટેલ તેમની સાથે એમની ટીમ પણ ઉપસ્થિત છે. અને જે હાલની પરિસ્થિતિ છે સમગ્ર ગુજરાતની વરસાદને લઈને, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતને લઈને, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, સુરતના કેટલાક વિસ્તારોને લઈને, તે તમામ મુદ્દાઓ મહત્વના જે છે તે સમજવામાં આવી રહ્યા છે સીએમ તરફથી. તેઓ એ પણ જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે કે એનડીઆરએફની કેટલી ટીમની જરૂર પડશે, અન્ય વિસ્તારોમાં કઈ કઈ ટીમને ક્યાં એલોટ કરવામાં આવે જેની જરૂર હાલમાં વિસ્તારોમાં છે. કારણ કે છોટાઉદેપુરની અંદરની જે પરિસ્થિતિ છે, 12 કલાકમાં 70 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે અને હજી પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આ તમામ મુદ્દાઓને મહત્વને ધ્યાનમાં રાખી અને સીએમ તરફથી આ બેઠક કરવામાં આવી છે. મુખ્યમંત્રી સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ રૂમ પહોંચ્યા અને આ બેઠકની શરૂઆત કરવામાં આવી, વર્તમાન સ્થિતિને લઈ અધિકારીઓ સાથે બેઠક યોજી છે. તો આ સાથે જ અમદાવાદના દ્રશ્યો ફરી વખત આપને બતાવીશું કે જ્યાં આગળ અંડરપાસ બંધ કરવાની પરિસ્થિતિ થઈ છે, કેટલાક નીચાણવાળા વિસ્તારો અમદાવાદના કે જ્યાં આગળ ફરી એક વખત પાણી ભરાવાની પણ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. પકવાન 4 રસ્તા સહિતના વિસ્તારો કે જ્યાં આગળ ટ્રાફિક જામની સમસ્યાની શરૂઆત થઈ ચૂકી છે. તો આખો એસજી હાઈવે અને ત્યારબાદ અંદર શહેરની અંદર આવતા જ પ્રહદનગરથી લઈને માનસી 4 રસ્તા, નહેરુનગર, આ તમામ વિસ્તારો, મીઠાખળી, પાલડી, ધરણીધર, માણિકબાગ, નહેરુનગર, આ તમામ વિસ્તારો કે જ્યાં આગળ પાણી ભરાવાની સમસ્યાનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. પશ્ચિમ વિસ્તાર કે જે પોર્શ એરિયા માનવામાં આવે છે અમદાવાદના પશ્ચિમ વિસ્તારના પ્રહલાદનગર સહિતના તમામ જગ્યાએ આ પરિસ્થિતિનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. પાણી ભરાઈ ગયા છે અમદાવાદ શહેરની અંદર અને હજી પણ પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. તો અલગ અલગ વિસ્તારના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. સોલા, ગોતા, એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં વરસાદ થયો છે. અમદાવાદના 12 કલાકના જે આંકડા હતા તે રાજ્યના અન્ય વિસ્તાર કરતા સારા વરસાદના આંકડા હતા, પરંતુ ધોધમાર વરસાદની અસર અમદાવાદ જિલ્લાની સમગ્ર પરિસ્થિતિમાં આજના દિવસે જોવા નહોતો મળી રહ્યો. પરંતુ જે સાંજ બાદ વરસાદની શરૂઆત થઈ છે, મોટાભાગના વિસ્તારોની અંદર હાલમાં જળજમાવ છે અને જે રીતે ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર છે, તમામ વિસ્તારોની અંદર ફરી રહી છે. સરસપુર હોય, ચમનપુરા હોય, તમામ વિસ્તારોની અંદર ફરી એક વખત પાણી ભરાવાની શરૂઆત થઈ છે. સાથે જ પૂર્વને બાદ કરતા પશ્ચિમના અમદાવાદના વિસ્તારો એસજી હાઈવેથી શરૂઆત કરીને પ્રહલાદનગર, શ્યામલ, નહેરુનગર, માણિકબાગ,
धरणीधार पालडी श्रेयस क्रॉसिंग आ तमाम विस्तारों की अंदर पानी भरावानी शुरुआत थी चुकी है। ज्यां मेट्रोनु काम चाली रह्युं छे ए विस्तारों में पण पानी भरावानी शुरुआत थी है। तो रविवार धोधमार वरसाद सुपर संडे रह्यो छे, परंतु केटलाक विस्तारों की अंदर ताराजी पण सरसतो जोवा मळ्यो छे। आ वरसाद दक्षिण गुजरात अने मध्य गुजरात की बात सांजे 7-7.5 सुधी करी रह्या था, परंतु छेल्ली 1.5 कलाक में जे वरसाद अविरत अमदावाद में वरस्यो छे तेना कारणे अनेक विस्तारों में पानी भरावानी पण समस्यानो सामनो शहेरीजनो करी रह्या छे। साथ ज गोता थी लईने एरपोर्ट सुधीनो ए विस्तार के जेनी वात पण न्यूज 18 संवाददाता करी रह्या हता कि एरपोर्ट अत्यारना वॉटर पॉट थई गयुं होय तेवुं लागी रह्युं छे, कारण के तमाम जग्याए पाणी भरावानी समस्या थई गई छे। एरपोर्टनी आसपासनो ए विस्तार के ज्यां पण पाणी भराई गया छे। सौथी वधारे महत्वनी वात ए छे कि रविवारनो समय होवाथी केटलाक लोको बहार निकळ्या हता, तेओने ट्राफिक जाम अने हालाकीनो सामनो करवो पड़ी रह्यो छे। मीठाखळी अंडरपासने बंद करी देवामां आव्यो छे, तेनी साथे जे अपडेट मळी रही छे कि अकबरनगरमां पण जो वधु वरसाद थशे तो ते अकबरनगर अंडरपास ने पण बंद करवामां आवी शके छे। हालमां मकरबा अने मीठाखळी अंडरपास ने बंद करवामां आव्या होवानी जाणकारी मळी छे कि जेना पाणी भराई जवाने कारणे अने पाणीनो निकाल न थवाने कारणे बंद करवामां आव्या छे। तो दक्षिण गुजरात अने मध्य गुजरात बाद जे वरसादनी धमाकेदार बेटिंग छे ते आजे अमदावाद शहेरनी अंदर जोवा मळी रही छे। जे अलग अलग विस्तारों छे त्यां पण परिस्थितिनुं निर्माण ए ज छे कि ट्राफिक जाम अने विजिबिलिटीमां घटाडो थयो हतो सांजना समये, अने अत्यारे जे परिस्थितिनुं निर्माण थयुं छे ते प्रमाणे मोटा भागना विस्तारोमां जळ जमाव छे। अमदावाद शहेरनी जो वात करवामां आवे तो अमदावाद शहेरना पूर्व विस्तारोमां तो हालाकीनो सामनो शहेरीजनो करी ज रह्या छे, कारण के पाणीनो निकाल शून्य जोवा मळी रह्यो छे। बीजी तरफ पश्चिमना विस्तारों के ज्यां पण पाणीनी एज परिस्थिति थई गई छे, जे जानकारी छे ते प्रमाणे हवे नारणपुरा सहित शास्त्रीनगर आईआईएम रोड आ तमाम विस्तारों के ज्या हेलमेट सर्कल आ तमाम विस्तारों के ज्या आग पाणी भरावानी समस्यानो सामनो शहेरीजनो करी रह्या छे। ट्राफिक जामना दृश्यो पण सर्जाया छे अने वाहन चालको ते माटे चिंतित छे, कारण के जो पाणी भराई जशे अने तेमना वाहन आगळ नहीं वधी शके तो तेना कारणे पण आवती काले सवारे मोटो खर्चो वाहन चालकोने सहन करवो पड़शे गैरेज में जई अने पोताना वाहनों शुरू करावा माटेनो। तो आ तमाम समस्याओनो सामनो न थाय ते माटे वारंवार एएमसी ने शहेरीजनों पोतानी रजूआत करता होय छे, प्रस्ताव मुकता होय छे, परंतु ते कोई असर जोवा नथी मळी रही। न्यूज 18 संवाददाता दीपिका मैसे जोड़ायेल छे। दीपिका, जे रीते भी अंडरपास बंद थया छे, अन्य शहेरना अन्य विस्तारों में पाणी भरायेला जोवा मळी रह्या छे, चोक्कस थी सवाल प्री मॉन्सून नी कामगीरी सामे पण छे। बिल्कुल, कारण के जे प्रकारे तंत्र एवी बाहेंदरी आपी हती के हवे वरसाद नु पाणी छे ते भरावा माटे नी तमाम प्रकारना जे कहेवाय के जे सवालो उभा थया हता तेना जवाबो मेळवी लेવાયા છે, પરંતુ એવું કોઈ નથી થયું। નિકોલ વિસ્તાર દીપિકા આપ અમારી સાથે જોડાયેલા રહેશો, આજે પરિસ્થિતિનું હાલમાં નિર્માણ થયું છે તેને લઈને પળેપળની અપડેટ્સ પણ દીપિકા પાસેથી મેળવતા રહીશું। હાલમાં બે મહત્વના સમાચાર, મકરબા અને મીઠાખળી અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે। तो समाचारों में अत्यार बस आटलू, देश प्रदेश की तमाम खबरों माटे आप जोड़ायेला रहो न्यूज 18।